Press the bell icon on YouTube app and never miss another update. નમસ્કાર દોસ્તો, આ લોકડાઉનના સમયગાળા દરમિયાન તમે ઘરે છો, સુરક્ષિત રહેશો. આ લોકડાઉનના સમયને વધુ સારો અને કાર્યરત બનાવવા માટે હાવર્ડ યુનિવર્સિટી દ્વારા 50થી વધુ ઓનલાઈન ફ્રી કોર્સ લોન્ચ કરવામાં આવ્યા છે. તો આ ફ્રી કોર્સમાં કઈ રીતે જોડાશું, એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરશું અને આ કોર્સનો લાભ કઈ રીતે મેળવી શકશું, એની સંપૂર્ણ વિગત સ્ટેપ બાય સ્ટેપ હું તમને આગળના વિડીયોમાં જણાવીશ. તો આ વિડીયો સંપૂર્ણ જોજો. આપણે વેબ બ્રાઉઝરમાં જઈ અને online-learning.harvard.edu સિલેક્ટ કરવાનું છે અને આ પ્રકારની સાઇટ આપને જોવા મળશે. અહીં આપવામાં આવેલા તમામ કોર્સ એ હાવર્ડ યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા છે અને તમામ ઓનલાઈન છે અને અંગ્રેજીમાં ઉપલબ્ધ કરવામાં આવેલા છે. અહીંયા વ્યૂ ઓલ કોર્સ ઉપર સિલેક્ટ કરશું એટલે તમામ કોર્સ જે ઓનલાઈન લર્નિંગ માટે ઉપલબ્ધ છે તે જોવા મળશે. એટલે આ પ્રકારનું આપને સ્ક્રીન જોવા મળશે. તેની અંદર અલગ અલગ સબ્જેક્ટ જેમ કે આર્ટ, ડિઝાઇન, બિઝનેસ, કોમ્પ્યુટર સાયન્સ, ડેટા સાયન્સ, એજ્યુકેશન, લર્નિંગ, મેથેમેટિક્સ, પ્રોગ્રામિંગ, સોશિયલ સાયન્સ વગેરે પ્રકારના વિષયો ઉપલબ્ધ છે. અને આપણે અહીંયા પ્રાઇઝમાં જઈ ફ્રી સિલેક્ટ કરવાનું છે જેથી ફ્રી કોર્સ તમામ હશે તે જોવા મળશે. અહીંયા 59 જેટલા ફ્રી કોર્સ અત્યારે અવેલેબલ છે. તેમાંથી આપણે કોઈ પણ એક કોર્સ પસંદ કરી અને તેમાં એનરોલ થઈશું. આપણે હિન્દુઇઝમ થ્રુ ઇટ્સ સ્ક્રિપ્ચર્સ તેના પર સિલેક્ટ કરીશું એટલે અહીંયા કોર્સની સંપૂર્ણ ડિટેલ આવી જશે. કોર્સ ડ્યુરેશન કેટલી છે? 4 અઠવાડિયાની. ટાઈમ મેનેજમેન્ટ છે 5 થી 10 કલાક દર અઠવાડિયે. પછી ઇંગ્લિશની અંદર અવેલેબલ છે, વિડીયો છે, પછી EDXના પ્લેટફોર્મ ઉપર અહીંયા ઉપલબ્ધ છે. આની અંદર શું જોઈશું આપણે? રિલિજિયસ એન્ડ ફિલોસોફિકલ ઇન્સાઇટ કન્વે ઇન હિન્દુ ટેક્સ્ટ જેવી આ બાબતો જોવા મળશે. આ કોર્સનું ડિસ્ક્રિપ્શન અહીંયા આપવામાં આવેલ છે અને આ હિસ્ટ્રી અને થિયોલોજી છે. આની અંદર આપણે ટેક કોર્સ ઉપર જઈશું. ટેક કોર્સ ઉપર જતાં એક બીજો વિન્ડો ઓપન થશે અને અહીંયા આપણે એનરોલ થવાનું. એનરોલ થતાં જ આપણે આ 3 રીતે આપણે એનરોલ થઈ શકશું: ફેસબુક, ગૂગલ અને માઇક્રોસોફ્ટ અકાઉન્ટ હોય તો, અને જ્યાં ના હોય તો આપણે ઈમેલ થ્રુ પણ આપણે આની અંદર જોડાઈ શકીએ છીએ. એક ફોર્મ ફિલઅપ કરવાનું આવશે. આપણે ફેસબુક, ગૂગલ અથવા માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ હોય તો તેના દ્વારા પણ કરી શકીએ છીએ અથવા આપણા મેઇલ એડ્રેસથી. મારું મેઇલ એડ્રેસ અહીંયા ટાઈપ કરી દઉં છું. ત્યાર પછી મારું નામ, ત્યાર પછી એક યુઝર નેમ રાખવાનું છે 2 થી 30 શબ્દોમાં હોય એવું. એક પાસવર્ડ સિમ્પલ રાખી દેવાનો છે. કન્ટ્રી ઇન્ડિયા, ટર્મ્સ એન્ડ કન્ડિશન અને વધારાની આપણે ડિટેલ સપોર્ટ કરવી હોય તો અહીંયા સક્સેસફુલી આપણે એનરોલ થઈ ચૂક્યા છીએ એનો મેસેજ. અને આપણે ઓલરેડી મેં એકાઉન્ટ બનાવી ચૂક્યો છે એટલે હું સાઇન ઇનથી થઈશ. અહીંયા મારું મેઇલ એડ્રેસ ટાઈપ કરીશ અને અહીંયા મારો પાસવર્ડ દાખલ કરીશ અને સાઇન ઇન થઈશ. સાઇન ઇન થયા બાદ આપણે જોઈ શકીએ છીએ કે કોંગ્રેચ્યુલેશન, યુ આર નાઉ એનરોલ ઇન એટલે આ કોર્સની અંદર આપણે એડ થઈ ચૂક્યા છીએ. હવે જો આપણે આ કોર્સનું સર્ટિફિકેટ જોતું હોય તો આપણે $49 પે કરવાના છે અને આ કોર્સનું સર્ટિફિકેટ ના જોતું હોય તો ઓડિટ ધીસ કોર્સ આપી અને આપણે એન્ટર થવાનું છે. મારે આ સર્ટિફિકેટની જરૂર નથી પણ હું ફક્ત આ કોર્સમાં જોડાવા માગું છું. તો તમે આ રીતે કોર્સની અંદર એનરોલ થઈ શકો છો. તો તમે કયા કોર્સની અંદર જોડાવાનું પસંદ કર્યું જરૂરથી કહેશો મને નીચેના કોમેન્ટ બોક્સમાં. અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવશો. તો તમે કયા કોર્સમાં જોડાવાનું પસંદ કર્યું જરૂરથી મને કહેજો નીચેના કોમેન્ટ બોક્સમાં. અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો આ માહિતી તમને સારી લાગી હોય અને આ કોર્સનો લાભ બીજા
મિત્રોને લેવા માંગતા હોય તો આ વિડીયોને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ઘરમાં રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, વંદે માતરમ.